नमस्कार विद्यार्थी मित्रों, निरंजन स्कूल ने डीएलएस सिस्टम में आपनो हार्दिक स्वागत छे। स्टैंडर्ड 12 कॉमर्स सब्जेक्ट ऑर्गेनाइजेशन ऑफ कॉमर्स वाणिज्य व्यवस्था अने संचालन धोरण 12 पाठ नंबर 3 आयोजन प्रिपेड बाय टांक परिसर रिविजन। अपने आनी पेला पाठ नंबर 1 पाठ नंबर 2 બંનેનું રિવિઝન કરેલું છે। આજે આપણે કરશું પાઠ નંબર 3નું રિવિઝન। વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર યાદ કરાવી દઉં કે પહેલા તમે સ્વાધ્યાયના ક્વેશ્ચનને આન્સર પાકા કરી લ્યો અને પછી જ આ વિડિયો જુઓ, જેથી કરીને તમે પણ સાથે રિવિઝન કરતા જાઓ, પ્રશ્નના જવાબ તમે પણ બોલતા જાઓ અને તમારે રિવિઝન બરાબર થઈ જાય અને પછી તમે લખી શકશો સારી રીતે, બરાબર। तो चलो विद्यार्थी मित्रों, शुरू करिए रिविजन पाठ नंबर 3 आयोजन। सेक्शन ए विकल्पों, प्रश्न नंबर 1 संचालन नो सर्वप्रथम कार्य जनाओ। तो संचालन नी व्याख्या प्रमाणे जो जोईए, आपणे एना अर्थ प्रमाणे जोईए तो पहेलू आवे छे आयोजन, बीजू आवे छे व्यवस्था तंत्र, बराबर, त्रीजू आवे छे कर्मचारी व्यवस्था, चौथू आवे छे दोरवणी अने पांचमू आवे छे अंकुश। तो पहेलू कार्य क्यूँ थयुं? आयोजन। प्रश्न बे, आयोजन ने कोनी साथे संबंध छे? तमे ज्यारे पण आयोजन करो छो तो ई कई बाबत माटे करो छो? तो के भाई भविष्य माटे करीए छे। शा माटे? भविष्य माटे करीए छे, कारण के भविष्य छे ए अनिश्चित छे, शुं थवानुं नक्की नथी। तो एनो अर्थ एम थयो के आयोजन ने सीधो संबंध भविष्य साथे छे। त्रीजो प्रश्न, आयोजननी विधिनो प्रथम तबक्को जणावो। तो आयोजननी विधिनो प्रथम तबक्को एटले शुं? तो एमा पेलू आवे छे हेतु निर्धारण, के आयोजन तमे शुरू करो, एनी प्रक्रिया शुरू करो, एमा जे अलग अलग मुद्दाओ छे एमा सौथी पेलो मुद्दो तमारे नक्की करवो पड़े छे हेतु निर्धारण। एना पछी वैकल्पिक योजना, आधार स्पष्ट, गुण योजना, बधा पछी मुद्दाओ आवे छे, पण पेलू नक्की थाय छे हेतु निर्धारण। प्रश्न 4, आयोजननुं कार्य एटले शुं? तो स्वाभाविक छे के आयोजननुं कार्य एटले ज पसंदगीनुं कार्य। तमारी सामे चोइस छे, ऑप्शन छे घणा बधा, अने आमांथी एक पसंद करवुं एटले आयोजननुं कार्य। पांचमो प्रश्न, आयोजनमां नक्की करेला ध्येयने पार पाडवा संचालको जे निर्णय ने व्यूहरचना नक्की करे तेने शुं कहेवामां आवे छे? तमे आयोजन बनावी लीधुं, एमां एक ध्येय बनाव्यो, जेम के वेचाण वधारो, तो वेचाण वधारवा माटे तमे ध्येय बनावी लीधो। हवे ए ध्येयने पार पाडवा माटे तमारे केवा निर्णय, केवी व्यूहरचना नक्की करो छो अने एने कारणे वेचाण वधशे एने कहेवाशे नीति, बराबर। तो ए रीते करी शकाय के भाई तमे एक प्रकारे आयोजन में नक्की करेला ध्येयो होय, ए नक्की करेला ध्येय ने पूरा करवा माटे तमे कंईक व्यूहरचना बनावशो एने कहेवाशे नीति। जेम के गुणवत्ता वधारो, एवी ज रीते जथ्थामां वधारो, आ बधाने शुं कहेवाशे? नीति। प्रश्न नंबर 6, सफळ आयोजन माटेनी पूर्व शरत कई छे? तो सफळ आयोजन माटेनी पूर्व शरत ए छे के तमे आयोजन बनावी लियो, पछी ज्यारे एनो समय आवे त्यारे एमां कांईक तो तमारे फेरफार करवो ज पड़शे, अने आ जे फेरफार करवामां आवे एने कहेवामां आवशे परिवर्तनशीलता, बराबर। प्रश्न नंबर 7, आयोजननी प्रक्रियानो अंतिम तबक्को जणावो। तो आयोजननी प्रक्रियानो अंतिम तबक्को एटले शुं?
તો અંતિમ તબક્કાની અંદર કઈ બાબત આવે? તો કે ભાઈ યોજનાનું મૂલ્યાંકન આવે, યોજના ચોક્કસ યોજના સ્વીકારવી આવશે, સાવ છેલ્લો તબક્કો યાદ કરો વિદ્યાર્થી મિત્રો, યોજનાની ચકાસણી કરશો કે વિકલ્પોની વિચારણા કરશો, કઈ બાબત આવશે? સાચું છે, યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવશે અંતિમ તબક્કામાં. આઠમો પ્રશ્ન, નીચેનામાંથી આયોજનનું ઘટક જણાવો. તો આયોજનનું ઘટક સતત પ્રક્રિયા છે, ના અંકુશ છે, ના દોરવણી છે, કયો ઘટક છે? તો નીચેનામાંથી આયોજનના ઘટકોની અંદર જો વાત કરીએ તો છેલ્લો મુદ્દો છે નિયમો, એ શું છે? આયોજનના ઘટક. પ્રશ્ન નંબર 9, એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ? તો એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના એટલે કહેવામાં આવે છે વ્યૂહાત્મક યોજના. હવે આવે છે સેક્શન બી. પ્રશ્ન નંબર 1, આયોજન કયા કયા ક્ષેત્રોમાં જોવા મળે છે? તો આયોજન ધંધાકીય એકમમાં, રાજકારણ, શિક્ષણ, ધાર્મિક, સામાજિક અને રમતગમત. પ્રશ્ન નંબર 2, ઓઆરનું વિસ્તૃત રૂપ આપો. તો ઓઆર એટલે કહેવાય છે ઓપરેશન રિસર્ચ. ત્રીજું, સંચાલનનું પ્રથમ અને અંતિમ કાર્ય. પ્રથમ કાર્ય એટલે આયોજન અને અંતિમ કાર્ય એટલે અંકુશ. ચોથું, જુઓ અને આગળ વધો નો સિદ્ધાંત. આયોજને સતત ચાલતી પ્રક્રિયા છે, જ્યારે આપણે તબક્કાવાર આગળ વધી ત્યારે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત અપનાવાય છે. પાંચમું, અંદાજપત્રના પ્રકાર જણાવો. તો મૂડી ખર્ચ અંદાજપત્ર, ઉત્પાદન અંદાજપત્ર, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર, વેચાણ અંદાજપત્ર અને રોકડ અંદાજપત્ર. છઠ્ઠું, આયોજનમાં કયા કારણોસર અનિશ્ચિતતા ઉદ્ભવી? તો ધારણા અને પૂર્વાનુમાન ભવિષ્ય સાથે સંબંધ ધરાવે છે, પરંતુ અનિશ્ચિત ભાવિને કારણે આયોજનમાં અનિશ્ચિતતા રહેલી છે એમ કહેવામાં આવે છે. સાતમું, આયોજનના આધાર જણાવો. તો આંતરિક પરિબળ અને બાહ્ય પરિબળ. આઠમું, પદ્ધતિ એટલે શું? પદ્ધતિ એટલે અમુક પદ્ધતિ પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે માટેની રીત. સેક્શન સી. પ્રશ્ન નંબર 1, હેતુ નિર્ધારણ એટલે શું? તો કોઈ પણ ધંધાકીય એકમની અંદર શું સિદ્ધ કરવાનું પહેલાં નક્કી કરવું પડે, અને આ જે સિદ્ધ કરવું છે એને જ કહેવામાં આવે છે હેતુ નિર્ધારણ. ફરી એકવાર યાદ કરાવી દઉં, વિભાગ સીના ક્વેશ્ચન તો થોડાક વધારે લાંબા હોય, પરંતુ હું બને ત્યાં સુધી તમને ટૂંકમાં સમજાય એમ સમજાવું છું, બાકી જવાબ તો વધારે લાંબા હશે. પ્રશ્ન 2, આયોજન એટલે શું? તો ભવિષ્યમાં શું સિદ્ધ કરવાનું કેવી રીતે એ માટે વિકલ્પો કયા છે, વિકલ્પોની યાદી બનાવી, એમાંથી શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કરી તો એને આયોજન કહેવાય. એવી જ રીતે ઘણા બધા લેખકોએ માહિતી આપી છે આયોજન વિશે. તો કે ભાઈ એમાંના એક લેખક છે બિલી ગોટ્સ, એના મતે આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય, જ્યારે વૈકલ્પિક માર્ગ મળી આવે ત્યારે આયોજનના પ્રશ્નો ઉદ્ભવ. આવી રીતે પ્રોફેસર ઉર્વિક, જેમ્સ લુંડીના મતે, આવી રીતે અલગ અલગ લેખકોના મતે આપણે આયોજન એટલે શું એ લખવાનું રહેશે. પ્રશ્ન નંબર 3, વ્યૂહરચના શા માટે જરૂરી છે? તો આયોજનમાં નક્કી કરેલા ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતી યુક્તિ એટલે શું કહેવાય? વ્યૂહરચના. વ્યૂહરચનાથી એકમ બજારમાં હરીફો સામે કે અસર કરતા અન્ય પરિબળો સામે ટકી શકે. વ્યૂહરચનાનો ઉપયોગ લશ્કર અને રમતગમત જેવા ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, આયોજનના ઘટકો.
તો આયોજનના ઘટકો, હેતુઓ, વ્યૂહરચના, નીતિ, પદ્ધતિ, નિયમો, અંદાજપત્ર અને કાર્યક્રમ. પ્રશ્ન નંબર 5, ગૌણ યોજના. હવે મૂળ યોજનાને અનુરૂપ અથવા મૂળ યોજનાને મદદરૂપ થાય એવા વિકલ્પો અને પ્રકલ્પો વિચારવામાં આવે તેને ગૌણ યોજના કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, સર્વોચ્ચ અંદાજપત્ર એટલે શું? તો ધંધાકીય એકમના નિર્ધારિત ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે અંદાજપત્ર બનાવવામાં આવે. એની અંદર મૂડી ખર્ચ, ઉત્પાદન, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર, વેચાણ અંદાજપત્ર, વેચાણ વિતરણ અંદાજપત્ર, રોકડ અંદાજપત્ર વગેરે તૈયાર કરવામાં આવે. આમાંમાંથી તૈયાર થઈ ગયા પછી એક મુખ્ય ધંધાકીય એકમનું અંદાજપત્ર બનાવાય એને સર્વોચ્ચ અંદાજપત્ર કહેવાય. પ્રશ્ન 7, આયોજન પરિવર્તનશીલ હોવું જોઈએ. શા માટે? કારણ કે આયોજન જ્યારે તૈયાર કરવામાં આવે ત્યારે અને જ્યારે એનો અમલ થાય ત્યારે અમુક આંતરિક અને બાહ્ય પરિબળોને અસર કરે, તો સમય અને સંજોગો અનુસાર એમાં આપણે ફેરફાર કરવો પડે, માટે પરિવર્તનશીલ હોવું જોઈએ. 8મો પ્રશ્ન, સંચાલનના કયા કાર્યમાં આયોજન પ્રથમ સ્થાને છે? તો સંચાલનની શરૂઆતથી જ પ્રથમ સ્થાન, કારણ કે કેમ કરવું, કેવી રીતે કાર્ય કરવું એ આયોજનથી જ નક્કી થાય, એના ઉપરથી જ બીજા કામ થશે, જેમ કે વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી અને અંકુશ. 9મો પ્રશ્ન, નીતિ એટલે શું? તો મદદની સંચાલકોને નિર્ણય લેવામાં માર્ગદર્શન પૂરું પાડે તેવા સામાન્ય વિધાનોને નીતિ કહે છે. આયોજન ધ્યેય નક્કી કરે, આ ધ્યેયને સિદ્ધ કરવા સંચાલકો જ નિર્ણયને વ્યૂહરચનાઓ નક્કી કરે એને નીતિ કહે છે. છેલ્લો પ્રશ્ન, આયોજન ખર્ચાળ છે શા માટે? કારણ કે આયોજન માટે તમારે માહિતી એકઠી કરવી પડે, અર્થઘટન કરવું પડે, નિષ્ણાંતોને કર્મચારીને કામે રાખવા પડે, એને ઊંચી ફી ચૂકવવી પડે, સમય, શક્તિ અને નાણાંનો વ્યય થાય, આ બધું થવાથી આયોજન ખર્ચાળ છે. તો આ રીતે સેક્શન સીમાંથી પણ ક્વેશ્ચન આવશે, આપણે બીમાંથી અને એમાંથી. સેક્શન ડીના ક્વેશ્ચન તમે બરાબર જોઈ લ્યો અને તમારે આના વિડીયોસ આપણે જે બનાવેલા છે એ તમે જોઈ લેજો અને એ પ્રમાણે, કારણ કે આના જવાબ ખૂબ લાંબા છે એટલે આનું રિવિઝનમાં તો તમારે આખો જવાબ, લેક્ચર, બરાબર વિડીયો જોઈ અને પાકો કરવાનો રહેશે. આવી જ રીતે સેક્શન ઈ, જેમાં 5 ક્વેશ્ચન છે, આ 5માંથી એક પ્રશ્ન આ વખતે પરીક્ષામાં આપણે પૂછાશે, જેમાં લક્ષણ, પ્રક્રિયા, ઘટક, મર્યાદા અને પ્રકારો, બરાબર? તો એ પણ ખાસ ધ્યાન રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે સેક્શન એ, બી, સી, ડી અને એમાં કેવા કેવા ક્વેશ્ચન આવી શકે છે. તો આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.